નમસ્તે મિત્રો, આજથી પાક નિષ્ફળ સહાય 2020ની અંદર ફોર્મ ભરવાની ઓનલાઈન આજથી શરૂઆત થવાની છે। આ ફોર્મ છે તે કેવી રીતે તમે ભરી શકશો, ખેડૂતને 20,000ની સહાય મળશે, તેના માટે શું પ્રોસેસ કરવાની છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। સાથે સાથે એકથી વધુ ખાતેદાર છે તો શું દરેક ખાતેદારને આ સહાય મળશે, ઓછામાં ઓછી કેટલી સહાય મળશે, કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરાશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે તો તમારે શું પ્રોસેસ કરવાની છે તે તમામ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોશો તો તમામ માહિતી તમને જરૂર મળી જશે। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સરકારે ઓફિશિયલ માહિતી જાહેર કરી છે। તેમાં આપેલું છે કે 10,000 રૂપિયા છે તે પ્રતિ હેક્ટરે સહાય મળશે। મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય ચૂકવાશે, એટલે કે વધુમાં વધુ 20,000ની સહાય મળશે। અને જો ઓછામાં ઓછી જમીન હશે તો પણ તેમને 5,000ની સહાય છે તે મળવાપાત્ર છે। આ તો આપણે વાત કરી કે કેટલી સહાય મળશે। હવે જોઈએ આગળ કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે આની અંદર। તો અહીંયા પણ સ્પષ્ટ તેનો ઉલ્લેખ કરેલો છે, તમે જોઈ શકો છો। આ કૃષિ રાહત પેકેજનો લાભ લેવા માટે તમારી પાસે તો ખાસ અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો જોશે, ગામ નમૂના નંબર 7-12 જોશે, આધાર નંબર, મોબાઈલ નંબર, બેંક એકાઉન્ટ નંબર અને સંયુક્ત ખાતેદાર હોય તો ખાસ કે એક જ ખાતેદારને લાભ મળશે। દાખલા તરીકે તમારી જમીન છે તેમાં 3 ખાતેદાર છે તો ત્રણેય ખાતેદારને આ સહાય નહીં મળે, 3 ખાતેદારમાંથી કોઈ પણ એકને આ સહાય મળશે। એટલે બીજા અન્ય ખાતેદારનું ના વાંધા પ્રમાણપત્ર છે તે પણ તમારે જરૂર પડશે। અને આના ફોર્મ છે તે 1 ઓક્ટોબરથી શરૂઆત થઈ ગઈ છે, 31 ઓક્ટોબરથી સુધી ભરાશે। ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકાશે। મિત્રો આજે 1 ઓક્ટોબર થઈ ગઈ છે એટલે આ ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગઈ છે। તમારે ખાસ તો ડોક્યુમેન્ટ અમુક તૈયાર કરવાના છે। તેના માટે કીધું એમ કે ગામ નમૂનો નંબર 12 છે તેમાં ચાલુ વર્ષના વાવેતરનો ઉલ્લેખ હોવો જોઈએ 2020-21નો। જો તે ન હોય તો ગામના તલાટીનો વાવેતરનો દાખલો જોશે। અને સંયુક્ત ખાતેદાર હશે તો ના વાંધા અંગેનું સંમતિપત્રક જોશે। એ સંમતિપત્રક છે તે કોરા પેજની અંદર તમારી જાતે લખી શકો છો। આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના છે। હવે આ ફોર્મ છે તે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકાશે। આ પોર્ટલ ઉપર હજી સુધી હાલમાં અત્યાર સુધી આ ફોર્મ છે તે ઓનલાઈન તમારી જાતે ભરી શકો તેવી લિંક મૂકેલી નથી। કોઈ ઓફિસરના માધ્યમથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે તેવી માહિતી મળી રહી છે। તમારી જાતે ફોર્મ ભરવું હોય તો કેવી રીતે ભરાશે તે અંગેની કાંઈ અપડેટ વધુ આગળ આવશે તો તમને વિડીયો બનાવીને ચોક્કસ આપીશું કે જાતે ઓનલાઈન લાઈવ ફોર્મ કેવી રીતે ભરવું। હવે અત્યારે તો સૌથી પ્રથમ તો આમાં જે ડોક્યુમેન્ટ કીધા છે એ ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના છે। તેના આધારે એ ફોર્મ ભરવાની શરૂઆત થશે, એટલે ગામની અંદર પણ ફોર્મ ભરી શકાશે। અહીંયા સ્પષ્ટ તેનો ઉલ્લેખ પણ છે, તમે જોઈ શકો છો કે મફતની અંદર દરેક ખેડૂતને ફોર્મ ભરી આપવામાં આવશે। જે ગામની અંદર વીસી સભ્યો હોય, ગ્રામ સેવક હોય તે ફોર્મ તમારું ભરી દેશે। તેના માટે આપણે જોયું તેમ જે ઉપર મુજબના ડોક્યુમેન્ટ છે તે તમારે કમ્પ્લીટ કરીને આપવા પડશે। ફ્રી ઓફ તમને એ ફોર્મ ભરી દેશે। તેનો 10 રૂપિયા ચાર્જ છે તે તમારા વતી સરકાર તેને ચૂકવશે। અલગ અલગ જિલ્લા દીઠ, તાલુકા દીઠ જે કાંઈ ચાર્જ છે તે ચૂકવશે, તમારે કંઈ પણ રૂપિયા ભરવાના થતા નથી। આ અંગે કંઈ વધુ ડિટેલ મળશે, કેવી રીતે ફોર્મ તમારી જાતે પણ ભરી શકો તે અંગેની કંઈ વધુ લિંક મળશે તો ચોક્કસ વિડીયો બનાવીને અલગથી માહિતી આપીશું। અત્યારે તમારે જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ કીધા એ મુજબના રેડી રાખો જેથી શરૂઆતમાં ઝડપથી તમારું ફોર્મ ભરી શકાય। તેના માટે તમારે ગામના તલાટી મંત્રી છે તેનો સંપર્ક કરવો, ગામની અંદર વીસી વીએલઈ સભ્ય છે, ગ્રામ સેવક છે તેનો સંપર્ક કરવો। તેના માધ્યમથી સરળતાથી તમે આ ફોર્મ ભરી શકો। ખેડૂત માટેની એક મહત્વની જાહેરાત જેમાં 10,000ની સહાયથી લઈ 20,000 સુધીની સહાય મળવાપાત્ર છે તે અંગે ખાસ તમે પણ ચોક્કસ લાભ લેજો। જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।